નમસ્કાર મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા। આ વિડીયોમાં ડિસ્કસ કરીશું માઇક્રોસોફ્ટ વર્ડને લગતી રૂટીન લાઈફમાં કામકાજમાં આવે એવી કીબોર્ડ શોર્ટકટ ટ્રીક વિશે। યસ મિત્રો, ઓલરેડી આ ટોપિકને લગતા 5 વિડીયો આપણે અપલોડ કરી ચૂક્યા છીએ। જો એ જોવાના બાકી હોય તો ખાસ એ પણ જુઓ, જેથી તમારે કન્સેપ્ટ ક્લિયર થાય। અને આ છે આપણો પાર્ટ નંબર 6। તો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરતા વધી આજના ટોપિક પર। તો મિત્રો, સ્ક્રીન પર તમે જોઈ શકો છો, અહીંયા તમને બે વ્યક્તિના નામ દેખાઈ રહ્યા છે। અહીંયા ઉપરના વ્યક્તિ પર હું થોડું ફોર્મેટિંગ કરું છું। ફોર એક્ઝામ્પલ, આપણે બોલ્ડ આપીએ, અંડરલાઇન આપીએ, ઇટાલિક આપીએ, ત્યારબાદ સાઇઝ ઇન્ક્રીઝ કરીએ, કલર ચેન્જ કરીએ, ફોન્ટ કલર। યસ મિત્રો, તમે જોઈ શકો છો આટલા ફોર્મેટિંગ આપણે ઉપરના નામ પર આપેલા છે। હવે આ સેમ ફોર્મેટિંગ તમારે નીચેના નામ પર આપવું હોય અને તમે આ જ પ્રોસેસ ફોલો કરશો તો કદાચ એવું પણ બને કે કદાચ ખ્યાલ પણ નહીં આવે કે આપણે ક્યાં ફોર્મેટિંગ યુઝ કરેલા હતા। તો હવે ઓછા ટાઈમમાં કોઈ એક ટેક્સ્ટનું ફોર્મેટિંગ બીજા ટેક્સ્ટ પર કઈ રીતે અપ્લાય કરી શકાય એ જોઈશું આપણે। તો એમના માટે સિમ્પલી તમારે Ctrl+Shift+C પ્રેસ કરવાનું છે। ત્યારબાદ જે વર્ડ પર તમારે ફોર્મેટિંગ કરવાનું છે એને સિલેક્ટ કરીશું અને ત્યાં પ્રેસ કરીશું Ctrl+Shift+V। યસ, તમે જોઈ શકો છો તમને સેમ ટુ સેમ ફોર્મેટિંગ જોવા મળે છે। મિત્રો, આ સેમ કામ તમે ફોર્મેટ પેન્ટરની મદદથી પણ કરી શકો છો। તો નોર્મલી નીચે આપણે રાહુલ પર સેમ ટુ સેમ ફોર્મેટિંગ કરીશું જે તમને નરેન્દ્ર નામ પર દેખાય છે। તો એમના માટે સિમ્પલી તમારે નરેન્દ્ર નામને સિલેક્ટ કરવાનું છે। ત્યારબાદ આપણે હોમ ટેબમાં આવેલા ફોર્મેટ પેન્ટર પર ક્લિક કરીશું। યસ, એટલે તમને કીબોર્ડનો શેપ ચેન્જ થયેલો દેખાશે। ત્યારબાદ જે શેપ પર તમારે એપ્લાય કરવાનું છે એ શેપ પર આપણે સિલેક્શન કરીશું। યસ, તમે જોઈ શકો છો અહીંયા તમને રાહુલ નામના વ્યક્તિનું ફોર્મેટિંગ નરેન્દ્ર પ્રમાણે જોવા મળી રહ્યું છે। મિત્રો, કીબોર્ડની મદદથી ટેક્સ્ટની સાઇઝ ઇન્ક્રીઝ કરવા માટેનો સ્ટેપ આપણે આગળના વિડીયોમાં શીખેલો હતો, જેના માટે નોર્મલી આપણે કંટ્રોલ સાથે ક્લોઝ બ્રેકેટ અને કંટ્રોલ સાથે સ્ટાર્ટ બ્રેકેટનો ઉપયોગ કરેલો હતો। સેમ આ જ મેથડ તમે બીજી ટ્રીકની મદદથી પણ કરી શકો છો, જેના માટે સિમ્પલી આપણે નરેન્દ્ર નામને સિલેક્ટ કરીએ, ત્યારબાદ Ctrl+Shift સાથે પ્રેસ કરીશું ગ્રેટર ધેનની સાઇન। યસ, તમે જોઈ શકો છો તમને ઇન્ક્રીઝ થયેલી સાઇઝ ટેક્સ્ટની જોવા મળે છે। સેમ આવી રીતે તમારે ટેક્સ્ટની સાઇઝ ડિક્રીઝ કરવી હોય તો કંટ્રોલ સાથે શિફ્ટ કી પ્રેસ કરીને લેસ ધેન સાઇનનો ઉપયોગ કરવાથી તમે ફોન્ટની સાઇઝ નાની કરી શકો છો। મિત્રો, માઇક્રોસોફ્ટ વર્ડમાં જ્યારે તમે કોઈ ડોક્યુમેન્ટેશન બનાવતા હોય અને એવા ટાઈમે કંટ્રોલ કી સાથે લેફ્ટ એરો કી અને રાઇટ એરો કીનો ઉપયોગ કરવામાં આવે તો પણ તમારું ઘણું કામ સરળ થાય છે। તો નોર્મલી કંટ્રોલ સાથે રાઇટ એરો કી પર પ્રેસ કરવાથી તમે એક સ્થાન કર્સરનું તમે મૂવ કરી શકશો રાઇટ સાઈડ, જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો। યસ મિત્રો, તો આવી રીતે એક સાઈડ તમારે રાઇટ સાઈડ મૂવ થવું હોય ત્યારે તમારે યુઝ કરવાનું છે કંટ્રોલ સાથે રાઇટ એરો કી। સેમ આવી રીતે તમારે લેફ્ટ પર પ્રેસ કરવું હોય, તમારે કોઈ શબ્દના આગળના અક્ષર પર જવું હોય ત્યારે તમારે સિમ્પલી કીબોર્ડ પર પ્રેસ કરવાનું છે કંટ્રોલ સાથે લેફ્ટ એરો કી। યસ મિત્રો, આવી રીતે તમે કોઈ શબ્દ પર ડાયરેક્ટ જમ્પ તમારે લગાવવો હોય ત્યારે તમે કંટ્રોલ કી સાથે લેફ્ટ એરો કી અને રાઇટ એરો કીની મદદથી જમ્પ લગાવી શકો છો। અને સાથે સાથે કંટ્રોલ કી સાથે હોમ બટન અને એન્ડ બટન પણ એટલું જ મહત્વનું છે। જ્યારે તમે શરૂઆતના પેજ પર છો અને તમારે ડાયરેક્ટ એન્ડ પેજ પર જવું છે અથવા તો લાસ્ટ પેજ પર જે કન્ટેન્ટ આપેલો છે તમારે એ પાર્ટ પર જવું છે તો નોર્મલી તમારે સિમ્પલી પ્રેસ કરવાનું છે કંટ્રોલ એન્ડ। તમે જોઈ શકો છો તમને ડાયરેક્ટ તમારા ડોક્યુમેન્ટેશનના એન્ડ પાર્ટ પર તમે જઈ શકો છો। સેમ આવી રીતે તમારે આગળની પાર્ટ પર જવું છે તો એના માટે કંટ્રોલ સાથે હોમ પ્રેસ કરવાનું છે। યસ મિત્રો, આવી રીતે કંટ્રોલ સાથે હોમ અને એન્ડ કીની મદદથી શરૂઆતના પેજ પર અને એન્ડના પેજ પર તમે સરળતાથી જઈ શકો છો। હવે ડિસ્કસ કરીશું આ વિડીયોની છેલ્લી ટ્રીક, જે ખૂબ જ કામની છે, ખાસ કરીને એવા વ્યક્તિ કે જે માઇક્રોસોફ્ટ વર્ડમાં બનાવેલું ડોક્યુમેન્ટેશન રીડ કરતા હોય અને અચાનક રીડ કરતાં એને લીવ કરવાનું થાય, માઇક્રોસોફ્ટ વર્ડને
ક્લોઝ કરવાનો થાય. હવે એવા ટાઈમે સેકન્ડ વાર જ્યારે એ ફાઇલ ખોલવામાં આવશે તો કદાચ એવું પણ બનશે કે એ ફાઇલમાં ક્યાં પહોંચેલા હતા એ યાદ પણ ના આવે. થાય છે નવું? યસ મિત્રો, આ પ્રોબ્લેમ ઘણા લોકો સાથે આવે છે. તો આ પ્રોબ્લેમને સોલ્વ કરીશું આપણે આજે કીબોર્ડ શોર્ટકટ કીની મદદથી. એમના માટે સિમ્પલી તમે જ્યારે ઓન કરશો માઇક્રોસોફ્ટ વર્ડ સેકન્ડ ટાઈમ ત્યારે તમારે કીબોર્ડ પરથી પ્રેસ કરવાનું છે શિફ્ટ કી સાથે ફંક્શન કી F5. યસ, તમે જોઈ શકો છો ડાયરેક્ટ તમને કર્સર મળશે જ્યાં તમે આગળની વખતે તમારું કર્સર રાખેલું હતું એ જ લોકેશન પર. યસ મિત્રો, તો આવી રીતે શિફ્ટ કી સાથે F5ની મદદથી આ કામ થઈ શકે છે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયોમાં તમને કંઈક નવી ઇન્ફોર્મેશન મળી હશે જેની મદદથી માઇક્રોસોફ્ટ વર્ડમાં કામકાજ કરતી વખતે તમારું કામ થશે સરળ. તો મળીશું કંઈક નવા ટોપિક સાથે આવનારા ટોપિક પર. થેન્ક યુ. આભાર.